ગઝલ છે કે જગમાં ચહલ પહલ બધીએ બરકરાર છે. જગમાં ચહલ પહલ બધીએ બરકરાર છે. મારા મર્યા પછીની આ પહેલી સવાર છે. જગમાં ચહલ પહલ બધીએ બરકરાર છે. મારા મર્યા પછીની આ પહેલી સવાર છે. ને શ્વાસોની આવ જાવને જીવવું ગણે છે જે. શ્વાસોની આવ જાવને જીવવું ગણે છે જે. ઈલાજ એમનો કરો નક્કી બીમાર છે. કે શ્વાસોની આવ જાવને જીવવું ગણે છે જે. ઈલાજ એમનો કરો નક્કી બીમાર છે. ને કોઈના આંસુ અવગણો મારાથી નહીં બને. કોઈના આંસુ અવગણો મારાથી નહીં બને. ભીતર છે કોઈ જે મને ઝંઝોળનાર છે. કે કોઈના આંસુ અવગણો મારાથી નહીં બને. ભીતર છે કોઈ જે મને ઝંઝોળનાર છે. ને મારી ટકોરા જો કશે આદત નથી મને. મારી ટકોરા જો કશે આદત નથી મને. ખેંચાણ એમાં હોય છે ખુલ્લા જે દ્વાર છે. ને શેર છે કે આઝાદી છે તને ભલે બીજાને પ્રેમ કર. આઝાદી છે તને ભલે બીજાને પ્રેમ કર. મારાથી પણ વધુ જો કોઈ ચાહનાર છે. ને સંભાળી શકતો ક્યાં હવે માણસની જાતને. સંભાળી શકતો ક્યાં હવે માણસની જાતને. એ કારણે કદાચ જો ઈશ્વર ફરાર છે. ને અંતિમ શેર છે કે ક્યાં છે ખબર ફરી અહીં આવશું કે નહીં. ક્યાં છે ખબર ફરી અહીં આવશું કે નહીં. બસ આપણી તો આ ધરા પર એક લટાર છે. ક્યાં છે ખબર ફરી અહીં આવશું કે નહીં. બસ આપણી તો આ ધરા પર એક લટાર છે. જગમાં ચહલ પહલ બધીએ બરકરાર છે. મારા મર્યા પછીની આ પહેલી સવાર છે. ને પીપળ માફક દિવાલો ફાડી નીકળ્યા હોત તો સારું. પીપળ માફક દિવાલો ફાડી નીકળ્યા હોત તો સારું. શિખર સામે નજર રાખી ને દોડ્યા હોત તો સારું. ને બચી શકતો તો એ સંબંધ જેનું મોત થઈ ગયું છે. બચી શકતો તો એ સંબંધ જેનું મોત થઈ ગયું છે. દવા રૂપે હુંફાળા સ્પર્શ ઘોળ્યા હોત તો સારું. કે બચી શકતો તો એ સંબંધ જેનું મોત થઈ ગયું છે. દવા રૂપે હુંફાળા સ્પર્શ ઘોળ્યા હોત તો સારું. ને તમે જ્યાં હાથ છોડ્યો તો અમે બસ ત્યાં ઊભા રહી ગયા. કે તમે જ્યાં હાથ છોડ્યો તો અમે બસ ત્યાં ઊભા રહી ગયા. અમે પણ કાફલા સાથે જો ચાલ્યા હોત તો સારું. શેર છે કે હવે એને લીધે વડવાઈ સમ ઉગી છે એકલતા. હવે એને લીધે વડવાઈ સમ ઉગી છે એકલતા. સમયસર હું પણાના મૂળ વાઢ્યા હોત તો સારું. કે હવે એને લીધે વડવાઈ સમ ઉગી છે એકલતા. સમયસર હું પણાના મૂળ વાઢ્યા હોત તો સારું. સ્મરણ સાગર ઉલેચ્યો તો ઉદાસી હાથ લાગી છે. સ્મરણ સાગર ઉલેચ્યો તો ઉદાસી હાથ લાગી છે. જૂની યાદોના આલિંગન મેં છોડ્યા હોત તો સારું. કે સ્મરણ સાગર ઉલેચ્યો તો ઉદાસી હાથ લાગી છે. જૂની યાદોના આલિંગન મેં છોડ્યા હોત તો સારું. શેર છે કે પીછી રંગો ને કાગળ તો અમારે ભાગ પણ આવ્યા. પીછી રંગો ને કાગળ તો અમારે ભાગ પણ આવ્યા. સમય રહેતા
મજાના ચિત્રો દોર્યા હોત તો સારું. પીછી રંગો ને કાગળ તો અમારે ભાગ પણ આવ્યા. સમય રહેતા મજાના ચિત્રો દોર્યા હોત તો સારું. ને અંતિમ શેર છે કે હવે શું અર્થ છે વાતો સમજદારીની કરવાથી? હવે શું અર્થ છે વાતો સમજદારીની કરવાથી? આ છેલ્લા શ્વાસ ભરતા પહેલા જીવ્યા હોત તો સારું. હવે શું અર્થ છે વાતો સમજદારીની કરવાથી? આ છેલ્લા શ્વાસ ભરતા પહેલા જીવ્યા હોત તો સારું. પીપળ માફક દિવાલો ફાડી નીકળ્યા હોત તો સારું. શિખર સામે નજર રાખી ને દોડ્યા હોત તો સારું. ખૂબ ખૂબ આભાર.